કે છે. તો PMOS ઇઝ નોટ ધેટ બિગ થિંગ જેટલું આપણે સોશિયલ મીડિયામાં સાંભળી વાંચીને ગભરાઈએ છીએ. સર 3-4 મહિનાથી એક્સેસિવ વેઇટ ગેઇન થાય છે અને અનવોન્ટેડ હેર પણ આવે છે, તો શું મને PMOS હશે? અનિયમિત માસિક આવવું, અનવોન્ટેડ હેર ગ્રો થવા અને વેઇટ ગેઇન થવું, તો તમને PMOS હોવાના ચાન્સ છે. તમને PMOS છે જ કે નહીં એવું ના કહી શકાય. જે કોઈ પેશન્ટ મારી પાસે આવીને મને આ 3 તકલીફ છે એવું કહે છે, ત્યારે અમે એવું કહીએ કે હા, તમારું બોડી બીજાના બોડી કરતાં થોડું જુદું છે. તમારા બોડીની અંદર એક, બીજ બરાબર બનતા નથી એટલે તમારું મેન્સિસ ડિલે થાય છે. બીજું, ઇન્સ્યુલિન બરાબર કામ નથી કરી શકતો એટલે વેટ ગેઇન થાય છે. અને ત્રીજું, એક અનવોન્ટેડ મેલ હોર્મોન એક સ્ત્રીની અંદર બને છે, એન્ડ્રોજન, જેના લીધે અનવોન્ટેડ હેર આવે છે. હવે આવું ઘણી બધી છોકરીઓને થાય છે, એમાંથી મોટાભાગનાને PMOS હોઈ શકે છે. હવે આટલી વાતથી એક અંદાજ મૂકવો એને આપણે ક્લિનિકલ એઝમ્પશન કહીએ, જેને પાકું કરવા માટે આપણે 2-3 રિપોર્ટ કરીએ, જેમ કે પહેલો બ્લડનો રિપોર્ટ અને સોનોગ્રાફી, જરૂર પડે તો વધારાના બ્લડનો રિપોર્ટ. એકવાર કન્ફર્મ થાય કે તમને PMOS છે તો એની સરસ ગાઈડલાઈન છે, એની ટ્રીટમેન્ટ ઓપ્શન છે જે આપીએ તો આપણે PMOSને બહુ સરસ કંટ્રોલમાં રાખી શકીએ છીએ અને ઇન સમ કેસીસ આપણે એને રિવર્સ પણ કરી શકીએ છીએ. તો PMOS ઇઝ નોટ ધેટ બિગ થિંગ જેટલું આપણે સોશિયલ મીડિયામાં સાંભળી વાંચીને ગભરાઈએ છીએ. તો એનાથી બહુ ડરવું નહીં.